What do you mean by reaction? Your behavior changing with the change in other person's behavior is a reaction. And no change in your behavior, even though there is a change in someone else's behavior, is acceptance. Once we should play a game જેમાં તમારે બેને પાર્ટનર બનાવે. સમજો નેમી અને અપૂર્વ છે, બંને પાસે કાગળ છે. નેમી હેઝ ટુ રાઇટ વન દોષ ઓફ હિઝ એન્ડ વન ગુણ ઓફ અપૂર્વ, અને પછી એ પેપર આને આપી દેવાનું. યુ હેવ ટુ રાઇટ વન દોષ ઓફ યોર્સ અને વન ગુણ ઓફ નેમી, અને પછી બંને વચ્ચે પોતાના દોષ લખ્યા ને છેંકી કાઢવાનું, અને પછી પેપર એક્સચેન્જ કરવાનું. એટલે નાવ યુ આર શોઈંગ નેમી સમથિંગ ગુડ ઇન હિમ. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ? એ ડિપ્રેશનમાં જતો હશે ને અટકી જશે. સડનલી યુ ફીલ કે ઓ આવું આવું સારું પણ મારામાં છે જે પહેલાંને દેખાયું, તો આટલું સારું છે તો હું દુઃખી કેમ થાઉં છું, હું આટલી જલ્દી હોપલેસનેસમાં કેમ આવી જાઉં છું. યુ હેવ ટુ સ્ટાર્ટ એન્જોઈંગ ધ ડિફરન્સીસ વોટ યુ ડુ ઇન ઝૂ. યુ એક્સેપ્ટ આ હાથી છે ને એનું નાક લાંબુ છે, કોઈક આવું હોય, કોઈક આવું હોય, કોઈક પેલું હોય, કોઈ આમ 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 જતું હોય, કોઈના પગ લાંબા હોય. યુ જસ્ટ ડોન્ટ એક્સેપ્ટ એવરીથિંગ. યુ એન્જોય. Don't enjoy the sameness. Enjoy the differences. જો એક સુંદર વાત તમને કહું, જે વિચાર તમારા મનમાં 17 સેકન્ડથી વધુ રહે એ વિચાર સંસ્કાર બની જાય છે. હવે તમે 1.5 કલાક ભક્તિ કરી અને એકદમ શુભ ભાવમાં રહ્યા કે શુભ વિચારોમાં રહ્યા તો કેટલા સંસ્કાર, પુણ્યબંધની વાત નથી કરતો, એ તો બીજું એક્સ્ટ્રા, કેટલા શુભ સંસ્કાર નાખે. અને એવું જ તમે ક્રોધમાં અને નેગેટિવમાં તમે 17 સેકન્ડથી વધારે, એટલે કેટલું આત્માનું નુકસાન. એટલે તમારા જ્ઞાનને તમે દરરોજ કેટલું અપવિત્ર કરતા જાઓ છો. તો વોટ ડુ યુ ડુ? 3 શબ્દ, 3 મંત્ર છે, કહી દઉં. આ 3 મંત્રની જે માલા છે ને એમ 3: વોચ, કેચ, મેચ. 3 શબ્દ છે. વોચ, બી એલર્ટ, be in a state of awareness where you can detect your thoughts in the bud stage. That is called watch. બે ચીજ, એલર્ટ અને અવેરનેસ. પછી કેચ. જેવું કોઈ નેગેટિવ આવે ને અંડરલાઈન, પેન્સિલથી નહીં બેન, મેન્ટલ પેન્સિલથી આમ તમને વિચાર આવ્યો એન્ડ નાવ યુ હેવ કોટ કે આ ડિપ્રેશનના રસ્તાવાળો આ સાઇન બોર્ડ નીકળ્યું, આ વિચાર, આ નેગેટિવ વિચાર આવ્યો, મેન્ટલી અંડરલાઇન એન્ડ સે આઈ વોન્ટ ટુ ડિલીટ ધીસ. અને પછી મેચ. કોની સાથે મેચ કરો? સદગુરુની આજ્ઞાથી તમે મેચ કરો. સ્ટોપ ધ નેગેટિવ એન્ડ સબસ્ટિટ્યુટ ધ રાઇટ. મારા ગુરુ આ પ્રસંગે હું કેવા વિચાર કરું એવી આજ્ઞા છે, એ મેચ કરી એની આજ્ઞા સાથે સબસ્ટિટ્યુટ કરો. યુ હેવ ટુ સે નો નો નો. પેલું અંડરલાઇન કર્યું ને એ ડિલીટ કરો. એન્ડ સી સો બ્યુટિફુલ. સબસ્ટિટ્યુટ. સબ્જેક્ટ શુડ રિમેન ધ સેમ એન્ડ ભાવ શુડ ચેન્જ. તમારી ભૂલ એ છે કે યુ ચેન્જ ધ સબ્જેક્ટ. જે વિચારોથી ક્રોધ જાગે છે એ વિચારો બદલીને એના માટે કરુણા ઊભી કરીશ, કે પ્રેમ ઊભો કરીશ, કે પ્રમોદ ઊભો કરીશ. નો, કીપ ધ સબ્જેક્ટ સેમ and change your thoughts. You are changing the subject and trying to change your thoughts. One thing what I'm saying now, I think it's very, very important and it is so simple. એક વિચારને પણ તમે બદલી શક્યા. Congratulate yourself. તમે એમ કહો છો you are very strict with yourself. નહીં, પૂર્ણ શુદ્ધ થા પછી જ કોંગ્રેચ્યુલેટ કરીશ. સર્વથા દોષ રહિત થા પછી જ હું કહીશ કે વેલ ડન. નો, મોટિવેટર બનો. જો 2 ચીજ કીધું છે, બધું ગુરુ કૃપા સમજીને અર્પણ કરી દે એવી પણ આજ્ઞા છે, અને તારા સુકૃતની અનુમોદના કર એવી પણ આજ્ઞા છે. હા, સમટાઈમ્સ યુ નીડ ધેટ મોટિવેશન. થોટ ઇઝ અ વેરી સ્ટ્રોંગ એનર્જી, સો ફોકસ ઓન ઇટ. કારણ કે જો નેગેટિવ થોટ થશે તો એટલી બધી નેગેટિવ એનર્જી આવશે, તમે એના ટ્રેપમાં પડી જશો.
અને પોઝિટિવ હશે તો એટલી બધી શક્તિ આવશે. અને એક દિવસ મને ઈમેલ કરો કે ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ થઈ ગઈ સાહેબ. So increase your internal strength by connecting yourself to the powerhouse of positivity and enjoy life.